હવે નોર્મલી ઘણી એપ્લિકેશન ઓનલાઈન શોપિંગ એપ્લિકેશનમાં તમે જોયું હશે કે તમે ચેકઆઉટ કરો ધારો કે તમારું પેમેન્ટ આવી ગયું હોય 5,000 પેમેન્ટ કરવાનું છે તમે પે પર ક્લિક કરો એટલે એક નવી સ્ક્રીન ઓપન થાય ત્યાં તમે ડેબિટ કાર્ડ ક્રેડિટ કાર્ડ ગૂગલ પે વોટએવર એ બધું તમે નાખો ત્યાં તમે પે બટન પર ક્લિક કરો એટલે તમારું બેંકનું પેજ ઓપન થાય અને બેંકના પેજ પર જે ઓટીપી આવ્યો ઓટીપી નાખો પે કરો એટલે આટલેથી જાય થેન્ક યુ વાળા પેજ પર ઓકે સો નોર્મલી એપ્લિકેશનની અંદર તમારું સમથિંગ આ રીતે કોડિંગ હોય ઓકે કે ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ લેવાનો છે બેંકના એપ્લિકેશન હેપમાં બધામાં પેમેન્ટ મેથડ તો સેમ જ હોય એકદમ સેમ ઓકે તો હવે આ એક વસ્તુ સમજીએ હવે આ એક્ચ્યુઅલી વર્કિંગ છે નોર્મલી ઓનલાઈન પેમેન્ટ આ રીતે વર્ક કરે હવે એઝ અ ડેવલપર વિચારી આપણે કે આ વસ્તુ કઈ રીતે બનાવેલી હશે ઓકે કે ધારો કે પે પર ક્લિક કરે તો આટલે જે ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ બધું નાખે છે ક્યાં ચેક કરાવવું પડે બેંકના સર્વર अब ऑब्वियसली एज अ डेवलपर આપણે જે એપ બનાવી છે તો બેંક તમને આવી બધી ફેસિલિટી તો આપશે ને કે તમે ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ નાખો એટલે બેંક તમને રિપ્લાય કરે આવું તો નહીં થાય તો આના માટે આ બધી વસ્તુ કરવા અને ઓબ્વિયસલી બેંકનો પર ઓટીપી આપણે પણ સેન્ડ નહીં કરી શકીએ ઓકે તો આનું જે સોલ્યુશન છે તો ગવર્મેન્ટે અમુક કંપનીઓ સિલેક્ટ કરેલી છે એને કહેવાય પેમેન્ટ ગેટવે પેલે નહીં ને આવેલ એસઆઈએસ નહીં ને આપણે એટીએમ માં ને એમાં વિથડ્રો કરાવવાનું પેમેન્ટ ગેટવે આવે છે રેઝર પે પછી પેટીએમ પેપાલ ઓકે પેપાલ પેયુ મની આ બધા પેમેન્ટ ગેટવે તો જો એકચ્યુઅલી તમારે કોડિંગ શું કરવાનું પહેલું તમારે આ એક સાઇટ પર તમારું અકાઉન્ટ હોવું જોઈએ આપણે રેઝર પે યુઝ કરવાના રેઝર પે પર તમારે એક અકાઉન્ટ બનાવો એ અકાઉન્ટ બનાવો એટલે તમને એ લોકો એક કી આપે જ્યારે તમે પે બટન પર ક્લિક કરો ને ત્યારે ખાલી સિમ્પલ આટલેથી તમારે રેઝર પેની એપ પર રીડાયરેક્ટ કરી દેવાનું યુઝર એમાં તમારે ખાલી એને કી આપવાની અને કેટલા પૈસા લેવાના છે તે આપવાનું હવે આટલેથી બધું કામ મતલબ ક્રેડિટ કાર્ડ લેવાનું ચેક કરવાનું બેલેન્સ છે કે નહીં બેંકનો ઓટીપી ચેક કરવાનું બધું કામ આ લોકો અચ્છા રેઝર પે આપણે એમાં હવે ફોરગેટ નો ની બધું પછી રેઝર પે વાળું બધું કામ રેઝર પે આપણું કામ ખાલી રેઝર પે સુધી પહોંચાડવાનું ત્યાં આ કી સાથે કે કોના કયા અકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરવાના છે ઓકે હવે જેવું આટલેથી સક્સેસફુલ પેમેન્ટ થઈને સક્સેસ થાય કે ફેલ થાય આટલેથી રેઝર પે તમને એક રિપ્લાય આપે કે પેમેન્ટ સક્સેસફુલ થયું કે ફેલ હવે ઓબ્વિયસલી આટલી ઝડપે તમને સક્સેસ મળે હવે આપણે તમારે જે કોડિંગ કરવું છે કે લાઈક સક્સેસ મળે તો ટેબલમાં એન્ટ્રી કરાવ્યું ફાઇલમાં એન્ટ્રી કરાવ્યું અને થેન્ક યુ વાળા પેજ પર રિડાયરેક્ટ કર્યું જો ફેલ મળે તો એને ફેલ વાળા પેજ પર રિડાયરેક્ટ કર્યું તો આટલેથી આપણું કામ સ્ટોપ થયું આટલે આપણે રિઝલ્ટ ઉપર ડાયરેક્ટ કર્યું અને જો યુઝરે પેમેન્ટ સક્સેસફુલ કર્યું તો તમને સક્સેસ યા ફેલનો એક મેસેજ આવે ઓકે હવે જેવું પેમેન્ટ જો સક્સેસ થાય તો જે પૈસા હોય 500 રૂપિયા જે આવે એ એકચ્યુઅલી રેઝર પેના અકાઉન્ટમાં જાય રેઝર પે પર જે તમે અકાઉન્ટ બનાવો હોય ત્યાં જાય ત્યાંથી તમારે બેંકમાં ટ્રાન્સફર કરવું અને ત્યારે લોકો ચાર્જ કમિશન તો રેઝર પે આટલી જે ફેસિલિટી આપે છે આ બધી ફેસિલિટીનો એક અમુક ચાર્જ એ લોકોનો ફિક્સ છે 1 કે 2% લે પર ટ્રાન્ઝેક્શન ધારો કે 200 રૂપિયા 100 રૂપિયાનું પેમેન્ટ થયેલું હોય તો 90 યા 95 તમારી પાસે આવે 5 રૂપિયા લોકો કમિશન ઓકે સો આપણે આ વસ્તુ શીખવાની છે કે આ વસ્તુ કઈ રીતે તમે પ્રોજેક્ટમાં અપ્લાય કરી શકો ઓકે સો ફર્સ્ટ ઓફ ઓલ આપણે રેઝર પે પર એક અકાઉન્ટ બનાવવું પડશે બહુ ઈઝી છે પેમેન્ટ ઓનલાઈન પેમેન્ટ રેઝર પે ઓકે સો રેઝર પેની સાઇટ પર જાઓ સાઇન અપ કરો જો આ બધી કંપનીઓ રેઝર પે યુઝ કરે સ્વિગી ઝોમેટો બધા આ લોકો બધા રેઝર પે યુઝ કરે ઓકે ચલો તો આપણે લોગિન વિથ ગૂગલ છે લોગિન વિથ ગૂગલ ઓટોમેટિકલી રજિસ્ટર લોગિન બધું કરી નાખ્યું આ કંપની તમારી રજિસ્ટર છે કે નહીં ઓકે ચલો કોન્ટેક્ટ નંબર ના સો આ તમારું એક અકાઉન્ટ ક્રિએટ થઈ ગયું રેઝર પે પર બરાબર હા બસ આ થઈ ગયું રેઝર પે નો મેસેજ આવ્યો બહુ ઈઝી બનાવ્યું છે હવે ઓનલાઈન પેમેન્ટની અંદર કોઈ પણ તમે પેમેન્ટ ગેટવે લઈ લો એ લોકો તમને બે મોડ આપે ટેસ્ટ મોડ અને પ્રોડક્શન મોડ લાઈવ મોડ પણ કહેવાય ને ટેસ્ટ મોડ એટલા માટે કેમ કે ઓબ્વિયસલી પૈસાની વસ્તુ છે એટલે એ લોકો તમને એક ચાન્સ આપે પહેલા તમે બધું ટેસ્ટિંગ કરી બધું બરાબર છે તો આ ટેસ્ટ મોડને લાઈવ મોડમાં કન્વર્ટ કરનાર બટ લાઈવ મોડ કરો ત્યારે તમારે બધી ડિટેલ્સ આટલે નાખવી પડે તમારું કેવાયસી આખું કરાવવું પડે ઓકે સો ઓબ્વિયસલી અત્યારે તો આપણે લાઈવ નથી કરવાના આપણે ટેસ્ટિંગ પર કરવાના
હવે કી જનરેટ કરવા માટે આટલે સેટિંગ્સમાં જાઓ અને સેટિંગ્સમાં આટલે જો પહેલો ઓપ્શન છે કલર. જો તમારું પેમેન્ટ ટુ પેજ આવું દેખાશે. હવે ઓબ્વિયસલી સ્વિગી છે એટલે રેડ કલર એ લોકો યુઝ કરે છે, તો તમે આટલેથી ચેન્જ પણ કરી શકો. આટલે લોગો પણ મૂકી શકો. એ લોગો આટલે આવી જશે. બરાબર? ધેન મેઇન તો આપણે આ એપીઆઈ કીમાં જાઓ, જનરેટ ટેસ્ટ કી, અને આ કી જનરેટ કરાવવાની. આ કીનું પછીથી જરૂર પડશે આપણને. ઓકે, ચલો. અલગ અલગ પર અકાઉન્ટ અલગ અલગ. ઓકે, સો રેઝર પે મોસ્ટલી બધી કંપનીઓ આના માટે પેકેજ જ આવે. રેઝર પેનું પણ એક પેકેજ અવેલેબલ છે. સો ઇન્સ્ટોલિંગમાં જઈએ, રેઝર પે ફ્લટર, બધા પેટીએમ નો પણ પેકેજ આવે. બધા સાથે માટે એ લોકોએ બનાવેલું છે. પીએચપી માટે અમે પીએચપીમાં કામ કરીએ, લારાવેલમાં કામ કરીએ, બધા માટે બનાવેલું છે. સો ઓબ્વિયસલી બહુ મોટી ટીમ છે રેઝર પે. બટ એ લોકો ચાર્જ કેટલો લે? પર ટ્રાન્ઝેક્શન 5 રૂપિયા 10 રૂપિયા કાપી લેશે એમાં તો. ફિક્સ 10 ના એવું નહીં, પર ટન જેટલી અમાઉન્ટ હોય એટલા. તમારું 5 લાખનું પેમેન્ટ હોય તો 1000-2000 રૂપિયા પણ કાપી લે. ઓકે, ચાલો. સો આ થઈ ગયું. નાવ આપણે થોડી ડિઝાઇનિંગ કરી નાખીએ. એપ બાર ટાઇટલ ફાયદેસ આમાં કઈ કામ નથી. પેમેન્ટ બોડી આપણે કોલમ લઈએ, ટેક્સ્ટ ફિલ્ડ કોલમ, ઓકે, એનું બટન. આની પર ક્લિક કરે ત્યારે જેટલી અમાઉન્ટ નાખેલી હોય, સો where amount equals to underscore amount dot text dot toString આપણને મળી ગયું. આટલાનું પેમેન્ટ લેવાનું. ચલો, રેઝર પે ઓલરેડી ઇન્સ્ટોલ કરેલું છે, એ લોકોએ ઓલરેડી એક્ઝામ્પલ આપેલું જ છે. ફર્સ્ટ તમારે એક પ્લેટફોર્મનું વેરિયેબલ બનાવવાનો છે. પ્લેટફોર્મ મેથડ ચેનલ ઇમ્પોર્ટ કરવાનો આવશે. રેઝર પે નો એક ઓબ્જેક્ટ બનાવો અને આ છે એનું પેમેન્ટ. આટલું કોડિંગ છે. ઓકે, તો આ જગ્યા પર તમારે કી આપવાની. કઈ કી છે? ઓલરેડી આપણે આપણા અકાઉન્ટની અંદર કી બનાવેલી જ છે. કેટલા રૂપિયાનું પેમેન્ટ કરવાનું? પ્રોફેશનલ લોકો એ જ યુઝ કરે. પ્રોફેશનલ મતલબ બહારના જે ક્લાયન્ટ્સ હોય ને સ્કાઈપ જ યુઝ કરે. ઓકે, ચલો. તો આટલે આપણે હવે અમાઉન્ટ આપવાની છે. તો ઓબ્વિયસલી ડબલ ડોટ પાર્સ અમાઉન્ટ, અને રિઝર્વ પે એકચ્યુઅલી ડિવાઈડ બાય 100 કરી નાખે બાય ડિફોલ્ટ અમાઉન્ટને. સો આપણે ઇન્ટુ 100 કરીને મોકલીએ. ઓકે, આ છે તમે નેમ. તમે સાના તમારું જે પણ કંપનીનું નામ હોય તે. ઓકે, ધેન તમે સાના માટે પેમેન્ટ લો છો તે. ફોર એક્ઝામ્પલ તમે ઓનલાઈન શોપિંગનું પેમેન્ટ છે, ઓનલાઈન શોપિંગ. ઓકે, આ ડિફોલ્ટ એટલે એકચ્યુઅલી જે યુઝર લોગિન હોય, જે યુઝરનો પરથી પાસે તમારે પેમેન્ટ લેવાનું છે એનો કોન્ટેક્ટ નંબર અને ઈમેલ આઈડી લેવાનું ઓપ્શનલ છે. ઓકે, ધેન આ રેઝર પે ડોટ ઓપન, એટલે આટલેથી આપણે રેઝર પેની એપ ઓપન કરાવી દીધી. ઓકે, હવે આપણું કામ આટલે કમ્પ્લીટ થયું. બટ ત્યાંથી રેઝર પે તમને મેસેજ સક્સેસ થશે પેમેન્ટ તો શું કરવાનું, ફેલ થશે તો શું કરવાનું, તો એની બધાની મેથડ જ આપેલી છે. ઓકે, તો જ્યારે સક્સેસ થશે તો આની અંદર જશે સક્સેસફુલ પેમેન્ટ. ઓકે, એરર હશે તો આમાં, અને ગૂગલ પે નું પેમેન્ટ હશે તો આની અંદર. આ ખાલી પ્રિન્ટ કરાવ્યું છે કે હા રિસ્પોન્સ આવી ગયો. ઓકે, તો આટલે હવે તમારે પછી જે કોડિંગ લખવું, લાઈક તમે એને થેન્ક યુ વાળા પેજ પર ડાયરેક્ટ કરી દો. ઓકે, થેન્ક યુ વાળા પેજ પર તમે રીડાયરેક્ટ કરી શકો. યા એટલે ફેલ, આ પેમેન્ટ જ્યારે ફેલ થયું ત્યારે પહેલા ઉપ્સ કરીને જે એરરનું પેજ હોય એની પર તમે રીડાયરેક્ટ કરી દો. ઓકે, ચાલો તો જોઈએ આ વસ્તુ થાય છે કે નહીં. ક્યાં
હા એ કંઈ કામ અચ્છા સો રેઝર પેમાં બસ આટલું જ કોડિંગ બહુ એકદમ ઇઝી આ લોકો કોડ બનાવીને આપે ઓનલાઈન પે હા તે તો લોજિક લખેલા હોય કે ધારો કે આટલે એક પ્રોડક્ટ મૂકેલી છે 500 રૂપિયા છે આપ એવું કોડિંગ લખેલો કે આની પર ક્લિક કરો તો 500 રૂપિયા જ જવા જોઈએ અત્યારે કે મેં ટેક્સ આ મેં અત્યારે ટેક્સ્ટ બોક્સમાંથી લીધું એની જગ્યાએ તમે એટલે ફિક્સ લખી દો આ ફિક્સ જશે એ લોજિક પર लॉग आउट करो ओके फरीથી એપ ઓપન કરો રન ના રન ડાયરેક્ટ કરો ના ના બસ રન કરો ઓકે એ તો એનો ઓબ્જેક્ટ છે એ સાઇન આઉટ માટે કહ્યું ને એ નીચે સાઇન આઉટ લખ્યું હશે નીચે બટન પર ક્લિક કરીને પહેલા સાઇન આઉટ કરાવવું છે હા એક મિનિટ જસ્ટ પ્રેક્ટિસ માં તો જાણે ઓલા ઈમેલ ને નેમ ને બધું લેવું પડશે ને ગૂગલ આઈડી ઈમેલ આઈડી સેટ સ્ટેટમાં થોડી સેટ પ્રેફરન્સ બસ હા સેટ સ્ટેટમાં ચાલે હા સાઇન આઉટ કરે ને તો પછી નેક્સ્ટ ટાઈમ પાછું તમને પેલું ગૂગલ નું પોપઅપ પૂછે તમે એ નહીં લખો ને તો જે છેલ્લું લોગિન કરેલું હોય ને તે જ આવી જો સોરી 500 પહેલી વાર દેખાય જો આ પે કર્યું એટલે રેઝર પે ઓપન થઈ ગયું બરોબર ક્લોક જો 5 રૂપિયા જ કેમ આવ્યું 5 જ લખ્યા 5 જ લખ્યા હશે ચાલો તો 5 લખ્યા હશે જો આમાં બધું જ ઓપ્શન આવી અને પેલો કોન્ટેક્ટ નંબર અને ઈમેલ આઈડી તો યુઝરનો કોન્ટેક્ટ નંબર અને ઈમેલ આઈડી હોય તો એટલે પાસ કરી દેવાનું બધું જ આવે યુપીઆઈ ફોન પે પેટીએમ આ બદલી કાઢ્યું પેલા આ બધું નહીં ઓકે સો હવે આ ટેસ્ટિંગ છે બરાબર તો ટેસ્ટિંગ માટે એ લોકો એક કાર્ડ આપે છે તો આ કાર્ડમાં જાઓ સ્કીપ સેવ કાર્ડ અને કાર્ડનો નંબર છે 4111 એક્સપાયરી 25 હોલ્ડર નેમ કંઈ પણ સીવીવી નંબર કંઈ પણ પે સ્કીપ હવે આ કર્યું એને ક્રેડિટ કાર્ડ ડેબિટ કાર્ડ બધું ચેક કર્યું આ બેંકનું પેજ આવી ગયું અત્યારે એ લોકો ટેમ્પરરી ટેસ્ટિંગ છે એટલે અત્યારે આ બતાવે કોઈ પણ તમે ઓટીપી નાખી દો એટલે કોઈ પણ ઓટીપી નાખી દો સબમિટ કરો તો પેમેન્ટ સક્સેસફુલ થઈ ગયું ને જો પેમેન્ટ સક્સેસફુલ થયું ને એટલે આપણે પેમેન્ટ સક્સેસ રિસ્પોન્સ આ સક્સેસ તમને સક્સેસ મળી ગઈ એટલે આટલેથી થેન્ક યુ વાળા પેજ પડી જાય મૂકી ઈમેલ મૂકી દેવાનું અને જો આ 5 રૂપિયાનું મેં કર્યું ને ટ્રાન્ઝેક્શનમાં આવી ને આટલે કેપ્ચર કરવું પડે એકચ્યુઅલી જો તમારું ઓટોમેટિક પેમેન્ટ પણ આની અંદર સેટિંગ થઈ શકે જો 0.10 પૈસા કાપ્યા એ લોકોએ એટલે જોવા જાવ તો કેટલા કાપ્યા 10% 1 કે 2% કાપ્યા 2% કાપ્યા એ લોકો આ હવે આટલેથી તમે બેંકમાં ટ્રાન્સફર કરી શકો ઓનલાઈન પેમેન્ટ આ રીતે વર્ક કરે ઓકે ટ્રાન્સફર કરવા એ તો આપણે એઝ અ ડેવલપર આપણે તો બસ ક્લાયન્ટ તમને ખાલી આ કી આપે આ જે કી છે ને એ આપે
એ તમને અકાઉન્ટ એક્સેસ કરવાના ઓથોરિટી નહીં આપે. આ કી આપી દે અને પછી તમે એને કોડિંગમાં સેટઅપ કરી દેવાનું. ઓકે, ઓકે. ચાલો બસ.